એને મારી ભોપાલની દેવીનો આશરો લીધો મારી નાચોલી મારી ભોપાલની દેવીનો આશરો ઘેરાણા તેથી મારી ભોપાલની દેવીનો આશરો એ દુઃખના વાદળા ઘેરાણા તેથી મારી ભોપાલની દેવીનો આશરો લઈ અને દેવી પાસે માંગણી કરી આવડી જગ્યામાં કોઈ અમારું ધણી નથી એ મારી આ જગ્યામાં છે આ ભવાણી ને ધરતીમાં કોઈ અમારું ધણી નથી બાપ અમારો વાલો વિહામો મટી સમાવી એ મારી અમારો વાલો વિહામો મટી સમાવા કારણ કે જગતમાં દેવી બોલી બીજું ન બોલે જગત છે ને બોલી બીજું બોલે પણ ધર્મ બોલી બીજું ન બોલે મિત્રો અત્યારનો સમય આવો છે જેથી મારા દાદા કાના એકલ બનીને આવ્યા છે તેથી તો આવું કાંઈ નહીં હોય ને નવાબોનું રાજ કોઈ જગતને નો ભાળે એકલ બની મિત્રો ઉતરવું તું ક્યાંક બીજે ને ઉતરી ગયા બીજે પણ મિત્રો આવડી જગ્યા માથે આ ધરતી માથે જેથી ડગલું મૂક્યું હશે તેથી બાપની દેવી માથે વર્તો જીવો છે મારી પાવાની દેવી માથે આ જગ્યા માથે મારા કાનિયાનું કોઈ ધણી ન મળે મારી દેવી આ જગ્યા માથે મારા કાનિયાનું કોઈ ન મળે બીજી આંખમાં ભાદરવાના નીર હાલ્યા જાય મરો ન બાપ અને મારી લેવા મેચમાં કોથી કમા કેથી પાછી પડું ને તેથી તો ભોપાલની દેવી ભોપાલનું ફાધરનું હા ભલા પણ આઈશું ને ખેતલ કહેવાય ને આઈશું અને ખેતલ કહેવાય ને જો ધરતીમાં હલાઈને નક્કી કાનિયાની દેવી હું ભોપાલની દેવી લઈ દઉં તેથી તો ભોપાલના બંધારમાં તોરણના બંધારમાં
દીધો ગોપાલની દેવી બીજો બોલ માની દઉં ત્યાંથી તો કાન્યાની ગરીબીની સોલ કહેવાય ગોપાલની દેવી મારી બહેને હલવા દૂર લઈને જાઉં તેથી તો માનજો કાનિયાના કરમ કરને આ જગ્યા માથે મારી નાયકનો માળો રસાયો છે ને ચેતરથી નહીં મળી આનંદને હરવતી નહીં મળી જો મને તો આનંદ કને બીજી જો આનંદને હરાવવા જવું ને તેથી તો કાનિયાની દેવીની સોલ કહેવાય મારો મુકેશ જો મારું નામ લે છે ને આ ધરતીમાં આપો આપણું ગોપાલની દેવી હટાવું છું અને મારી નહીં તો શું માંગી જાય જો તેરી મૂર્તિ જો ને તેરી મૂર્તિ જો તમારા કરમ કાઢેથી કોઈ ખસી જાઉં ને તો કાનિયા વૈરાગીની શોધ કરે જગ્યામાં ખોટો બોલ મારી